नमस्कार विद्यार्थी मित्रों, नीलकंठ विद्यापीठ शाला परिवार वती हूँ संजय सिंह सर्वे। आजना वीडियो लेक्चर में आपनों हार्दिक स्वागत करूँ। विद्यार्थी मित्रों, अगौना वीडियो लेक्चर में आपणे रुधिर वाहिनीओ के जे मुख्यत्वे बे प्रकारनी हती, धमनी अने शीरा, जेमां आपणे जोयुं के धमनी छे ई शुद्ध रुधिरनुं वहन करे छे, जेथी ए लाल रंगनी देखाय छे, एटले के ऑक्सिजन युक्त रुधिरनुं वहन करे छे। ज्यारे शीरा छे ए अशुद्ध रुधिरनुं वहन करे छे। धमनीनी वात करीए तो ए रुधिरनुं वहन क्यांथी क्यां सुधी करे छे, तो के हृदयथी शरीरना विविध भागों सुधी अथवा तो शरीरना विविध जे कोषो छे भागोना त्यां सुधीनुं वहन करे छे। पण केवुं रुधिर, तो के ओटुयुक्त ऑक्सिजन युक्त अथवा तो शुद्ध रुधिर। शीरानी वात करीए तो ए क्यांथी क्यां सुधी वहन करे छे, तो આપણે પરિવહન તંત્રની આકૃતિ તો વિવિધ શરીરના વિવિધ ભાગોથી હૃદય તરફ અને હૃદયમાંથી પાછું ફુફ્ફુસીય ધમની દ્વારા, શીરાની પણ ધમની છે એ પાછું અશુદ્ધ રુધિરનું હૃદયમાંથી ફેફસા સુધી વહન કરે અને ફેફસામાંથી ઉચ્છવાસ દ્વારા જે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે ઉત્સર્જન એટલે કે નકામો કચરો છે એ બહાર નીકળે છે। ત્યારબાદ આપણે જોઈએ તો રુધિર કેશિકાઓ કે જે ધમની અને શીરાઓ જે રુધિર કેશિકાઓ છે એને ધમનિકાઓ અને શિરિકાઓ પણ કહે છે। તો એ બંને છે એ કોષો સાથે જોડાઈને એક પાસેથી ઓટુયુક્ત રુધિર લે છે, ઓક્સિજન લે છે, અને શીરા છે એની જે ધમનિકાઓ શિરિકાઓ છે એમાંથી પાછો છે સી ઓટુયુક્ત રુધિર છે એ હૃદય તરફ જાય છે। તો ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો હતો, હવે આજના વિડીયો લેક્ચરમાં આપણે હૃદય જેને આપણે હાર્ટ પણ કહીએ છીએ, અને આપણે જોવાનું છે એમાં હૃદયનું સ્થાન અને હૃદયના ખંડો કે કયા ખંડો છે એમાં શુદ્ધ રુધિર અને કયા ખંડો છે એમાં અશુદ્ધ રુધિર ભરાય છે। હવે આપણે વાત કરીએ પહેલાં હૃદયની, તો આપણે ખબર છે કે હૃદય છે એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે। હવે તમે જોઈ શકો કે આપણે જે ડાબી બાજુ છે છાતીનો ભાગ, તો ત્યાં ઉપર તમે હાથ રાખો તો તમને લબડબ લબડબ નામનું જે એક લયબદ્ધ છે એ તમને સંભળાય છે, એટલે કે હૃદય એ ધબકતું અને પંપ તરીકે એટલે કે એ હૃદયમાંથી શરીરના વિવિધ ભાગો સુધી રુધિર પહોંચાડે અને પાછું એ અશુદ્ધ રુધિર લાવે છે, એટલે કે એક પ્રકારનો પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે શું કરે છે જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે। હવે વિચારો કે એક પંપ જે વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે, આ એક એવું પંપ છે, એવું અંગ છે જે પંપ તરીકે કાર્ય કરે છે અને શું કરે છે જે વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે। હવે આપણે ખબર છે કે કોઈ વસ્તુ ચલાવવા માટે આપણે ઊર્જાની જરૂર પડે છે, તમારે કોઈ વસ્તુ એવું હોય તો ઇલેક્ટ્રિક આપણે શ્વાસથી આપણે જે સ્વિચ શરૂ કરીએ ત્યારે એ શરૂ થાય છે એમાં પાવર આવે છે બરાબર, પણ આપણે જે ખોરાક દ્વારા જે ઊર્જા મેળવીએ છીએ એના કારણે આ શું થાય છે તો કે એ હૃદય ધબકે છે। તો હું કીધું કે એક પંપ જે વર્ષો સુધી અટક્યા વિના શું કરે છે કાર્ય કરે છે, જો અટકી જાય તો એને આપણે હાર્ટ અને અટકી જાય બંધ થઈ જાય તો આપણે એને એટેક શું કહીએ છીએ, તો કે એટેક એટલે આપણે એમ કહીએ છીએ હાર્ટ એટેક થઈ ગયું એટલે શું થયું, તો કે હૃદય છે એ બંધ પડી ગયું, ઘણાને હાર્ટ એટેક આવી જાય છે ત્યારે। હવે તદ્દન અશક્ય, છતાં પણ આપણું હૃદય છે એ અટક્યા વિના પંપ તરીકે કાર્ય કરે છે। ચાલો હવે આપણે હૃદય વિશે અભ્યાસ કરીએ। હવે આપણે આમાં જોવાનું છે કે હૃદય કઈ રીતે પંપ કરીએ છીએ, એમાં કઈ રીતે રુધિર છે એ આવે છે અને કોના દ્વારા શરીરના ભાગ સુધી પહોંચે છે અને ક્યાંથી પાછું આવે છે, તો કે હૃદય એ ઉરસ ગુહામાં આવે, આપણે ખબર છે કે જે છાતીનો ભાગ છે એને આપણે ઉરસ ગુહા કહીએ છીએ અને એનો નીચેનો જે ભાગ છે એને આપણે ઉદર ગુહા જેને આપણે પેટ પણ કહીએ છીએ બરાબર। તો આપણે ક્યાં કીધું, તો કે હૃદય છે એ ઉરસ ગુહામાં આવેલો, ત્યારબાદ નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ નમેલું હોય છે, એ આવી રીતે આમ સીધું હોતું નથી પણ નીચેથી હું કીધું, તો કે નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ નમેલું, તો કે આ નીચેની બાજુ છે
तो थोड़ू कई बाजू, तो कि आ डाबी बाजू से नमेलू होय छे। जो आकृति तमारा जे छे एमां 11.1 से एमां दर्शावेलू छे, तो आनी रचना पण आपणे जोईए। तो आ सेज डाबी बाजू से हूँ होय, तो कि नीचेनी बाजू थी नमेलू होय छे, अने आ रीतना आपणा शरीरमां हृदय होय छे। ત્યારબાદ તો કે આંગળીઓ અંદરની તરફ વાળીને મુઠ્ઠી વાળો, શું કરવાનું છે? આંગળીઓ અંદર તરફ અને અંગૂઠો પણ અંદર તરફ રહે એવી રીતે મુઠ્ઠી વાળવાનું છે। હવે તમારું હૃદય છે એ સામાન્યપણે હાથની મુઠ્ઠી જેટલા કદનું ધરાવે છે। હવે જેમ કદ વધે એમ હૃદયનું પણ કદ વધવાનું છે, એટલે મારી મુઠ્ઠી પ્રમાણે મારું હૃદય છે, અને તમે જે આંગળીવાળી અંગૂઠો અંદરવાળીને જે તમારો આકાર બને છે, જેવડું કદ બને છે, અવડા કદનું છે એ તમારું હૃદય હોય છે સામાન્યપણે। એટલે કે પરફેક્ટ માપ નહીં, પણ આપણે લગભગ એટલા કદનું હોય છે એવું પણ કહી શકીએ। હવે આગળ આપણે જોઈએ રક્તદાન, કે તમારે જે જૂના પાઠ્યપુસ્તક છે NCERTCનું, તો એમાં તમને રક્તદાનનું આ જે એક છે ટૉપિક નથી આપેલો, પણ જે નવી NCERTનું જે પાઠ્યપુસ્તક છે એમાં આવેલું છે। તો કે હજારો લોકો છે એ રુધિર ન મળવાને કારણે શું થાય છે? તો કે મૃત્યુ પામે છે। સ્વૈચ્છિક રક્તદાન નુકસાન રહિત અને પીડા રહિત છે। આપણે રક્તદાન કરીએ એ કેવું છે? તો કે તમારે 50 કિલો જેટલું વજન હોય, બરાબર, ઓછામાં ઓછું, તો તમે રક્તદાન કરી શકો તમારા જે બ્લડ ગ્રુપ હોય એ પ્રમાણે। તો શું કીધું છે? નુકસાન રહિત, એટલે કે નુકસાન ન થાય અને પીડા પણ થાય નહીં, પીડા રહિત એવું છે, બરાબર। એટલે આપણે 50 કિલો જેટલું વજન થાય તમારી પુખ્ત અવસ્થાએ, તો જે રક્તદાન છે એ કરવું જોઈએ। એના કારણે શું થાય? કે જેના કારણે કેટલાક લોકો જે મૃત્યુ પામે છે એના જીવ છે બસી જાય, તથા તે કિંમતી જીવન બચાવે છે। શું થાય છે? રક્તદાન છે એ નુકસાન રહિત અને પીડા રહિત, એનાથી નુકસાન પણ નથી થતું અને પીડા પણ નથી થતું, અને કોઈકનું જે એ કિંમતી જીવન છે બચી શકે છે। હવે હોસ્પિટલ અથવા સરકાર માન્ય અન્ન સ્થળોએ રક્તદાન કરી શકાય છે। હોસ્પિટલમાં અથવા તો સરકાર માન્ય કેટલાક એવા સ્થળો છે જ્યાં હું રક્તદાન કરી શકાય છે। ત્યારબાદ દાન કરેલા રુધિરનો વિશિષ્ટ કાળજી સાથે બ્લડ બેંકમાં સંગ્રહ કરવામાં આવે છે। આપણે જે રુધિર દઈએ છીએ, આપણે જે રક્તદાન કરીએ છીએ, રક્ત એટલે રુધિર અને દાન એટલે આપણે આપીએ છીએ, બરાબર, તો એ જે આપણે રક્તદાન કરીએ છીએ એ ક્યાં સંગ્રહ કરવામાં આવે છે? તો કે બ્લડ, બ્લડ એટલે કે રુધિરની જે બેંક હોય છે, આપણે જે મની બેંક હોય છે એવી રીતે બ્લડ બેંક, રુધિરની જે બેંક હોય છે એની આગળ સંગ્રહ કરવામાં આવે છે। ત્યારબાદ આગળ આપણે જોઈએ, તો જો અહીંયા તમને બે મેં સ્લાઇડ આપેલી છે, તો આવી રીતે છે આપણા શરીરમાં હૃદય છે એ એની રચના આવેલી છે, જે મુઠ્ઠી આકારનું હોય છે, બરાબર। ત્યારબાદ તમે આ બાજુ જુઓ તો એમાં પણ તમને બ્લુ રંગનું અને જે લાલ રંગનું છે એ તમને ખબર છે કે શું છે? તો કે બ્લુ રંગનું છે તો એ કોઈ શિરા છે, માહા, આ જે છે એ મેન મુખ્ય છે એટલે એને મહાશિરા, અને આ જે લાલ રંગનું તમને દેખાય છે તો એ છે એ ધમની છે, તો મહાધમની પણ એને આપણે કહીએ છીએ, તો એના વિશે તમને આગળ સમજ પડશે। હવે માનવ હૃદય, તો એમાં તમારા પાઠ્યપુસ્તકમાં પણ આકૃતિ આપેલી છે, અહીં આપણે કીધું કે મહાધમની જે લાલ રંગની છે અને આ મહાશિરા, ત્યારબાદ આ નીચેની બાજુ છે અધો અથવા તો એને પશ્વમાં મહાશિરા કહીએ, ત્યારબાદ આ જે ધમની છે એ અહીંયા આગળ દેખાય છે, અહીંથી આમ નીકળેલી હોય તો એને પશ્વ મહાધમની પણ કહેવાય છે। ત્યારબાદ અહીંયા જો તો અહીંથી હૃદયના એ 4 ભાગમાં વિભાજિત છે, આવી રીતે તમને સમજવા માટે આવી રીતે હું 4 ખંડ કરું, બરાબર, તો ઉપરના જે 2 ભાગ છે એને કર્ણક કહેવાય, શું કહેવાય? કર્ણક, પણ આપણે દિશાની મુજબ, જો ડાબી બાજુ છે એને ડાબું કર્ણક કીધું, આ જે અહીંથી જે ભાગની વાત કરું છું એવડી, આ 1, 2, 3 અને 4 ટુકડી પાડેલી છે, બરાબર, તો 4 ખંડ છે, તો ઉપરના જે 2 ખંડો છે એને શું કહેવાય? કર્ણક કહેવાય, તો અહીંયા મેં અહીં દર્શાવેલું છે, પણ ડાબી બાજુ એને ડાબું કર્ણક અને જમણી બાજુ એને જમણું કર્ણક।
હવે જે નીચેના જે બે ખંડો છે તો એને ક્ષેપક કહેવાય. શું કહેવાય? ક્ષેપક. તો ડાબી બાજુ છે એને ડાબું ક્ષેપક અને જમણી બાજુ છે એને જમણું ક્ષેપક. તો ઉપરના કર્ણક અને નીચેના ક્ષેપક એવી રીતે તમારે યાદ રાખવું હોય તો આપણે કલમ ખટારો એવી રીતે યાદ રાખવાનું. તો પહેલાં આપણે કક્કો ક્યાંથી શરૂ થાય? તો કલમથી, એટલે કર્ણકો. અને ક્ષેલ્લે ક્યાં પૂરું થાય? તો અને અક્ષ અને જ્ઞ. તો જ્ઞ આપણે નથી પણ ક્ષ હુંધી આપણે રાખીએ તો ક્ષેપક આવે. તો જેથી તમને કક્કાની જે એના લીધે તમને શું થાય તો કે ખંડ છે યાદ રહી જાય, ઉપર આગળ પાછળ જઈએ તમને ભૂલાય નહીં. જો ઉપરના બે સરખા જ ના પણ કર્ણકો છે ઉપરના ને નીચેના ક્ષેપકો, કક્કા પ્રમાણે પણ યાદ રાખો. ખાલી ક યાદ રાખો, કક્કાનો પહેલા ક પછી એવી રીતે અક્ષ હુંધી એવી રીતે તમે યાદ રાખી શકો છો. હવે આગળ આપણે જોઈએ તો આ જે તમારા પાઠ્યપુસ્તકમાં જે આકૃતિ આપેલી છે હવે આપણે જોવી કઈ રીતે કાર્ય કરે છે. તો જો આવી રીતે છે, આ ખંડ છે બરાબર, અહીંયા વાલ્વ આવેલા હોય છે એટલે ઉપરના અને નીચેના આવા ચાર ખંડ હોય. તો મેં તમને કીધું એમ તો જે ઉપરનો જે આ બે ખંડો છે તો એને શું કહેવાય? કર્ણકો કહેવાય. અને જે નીચેના છે એને ક્ષેપકો. તો જમણી બાજુ એને જમણું અને ડાબી બાજુ એને ડાબું. હવે તમને અહીંથી તમારા પાઠ્યપુસ્તકમાં પણ રંગીન આપેલું છે તો તમને અહીંથી રંગીન પણ ઉપરથી ખબર પડી જાય છે કે કયા ખંડો છે એમાં શુદ્ધ રુધિર છે એ ભરાય છે અને કયા ખંડ છે એમાં અશુદ્ધ રુધિર એટલે કે CO2 યુક્ત રુધિર છે એ ભરાય છે. તો આપણે ખબર છે કે લાલ રંગનું જે રુધિર છે એ શુદ્ધ રુધિર છે એટલે કે ડાબું કર્ણક, અને ડાબા ક્ષેપકમાં કેવું રુધિર ભરાતું હોય છે? શુદ્ધ રુધિર. અને જે વાદળી રંગનો જે ખંડ દેખાય છે એમાં કેવું હોય છે? તો કે જમણા કર્ણક અને જમણું ક્ષેપક છે એમાં અશુદ્ધ રુધિર છે એ ભરાય છે. હવે આપણે જોઈએ કે જો ઓક્સિજનયુક્ત એટલે કે શુદ્ધ રુધિર અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર ભેગું થાય તો શું થાય? તો કંઈ મેળતરું નહીં. શુદ્ધ રુધિર કોષ સુધી કેવી રીતે પહોંચાડવું અને અશુદ્ધ રુધિર છે એમાંથી CO2 જેવા ઉત્સર્ગ દ્રવ્ય હોય તેને બહાર કેવી રીતે કાઢવું? તો કાંઈ મેળ રહે નહીં. તો એને રોકવા માટે જો અહીંયા તમને એક પડદો દેખાય છે આવી રીતે, એને શું કહેવાય? સંપૂર્ણ બે ભાગમાં વિભાજિત કરતો એક પડદો આવેલો છે બરાબર સ્નાયુઓનો. તો એ છે એ રુધિર ભેગું નથી થવા દેતું પણ હૃદયની અંદર આવી રચના હોય છે, ચાર ખંડો હોય છે એમાં ઉપર અને એક નીચે, ઉપર અને નીચે. તો ઉપરના બે ખંડો તેને શું કહેવાય? ક્ષેપ કર્ણકો. અને નીચેના જે બે ખંડકો છે એને શું કહેવાય? તો એને કહેવાય ક્ષેપકો. પણ દિશાના આધારે ડાબી અને જમણી બાજુના નામ એવી રીતે આપેલા છે. જો શુદ્ધ રુધિર અહીંયા આકૃતિમાં જુઓ, હવે આ શુદ્ધ રુધિર અને આ અશુદ્ધ રુધિર એ બંને ભેગા થાય તો શું થાય? તો કે રુધિર છે એ મિશ્ર થઈ જાય બરાબર. તો આવું થતું રોકવા માટે હૃદય કેટલા ખંડ ધરાવે છે? ચાર ખંડ ધરાવે છે. હૃદય કેટલા ખંડ ધરાવે? ચાર. કેમ કે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું એ ન થાય એટલા માટે હૃદય છે એ ચાર ખંડ ધરાવે છે. તમને પ્રશ્ન પૂછે હૃદય કેટલા ખંડમાં વિભાજિત થયેલું છે તો તમે શું ઉત્તરમાં લખશો? ચાર ખંડમાં જે છે એ વિભાજિત થયેલું છે. હવે ઉપરના બે ખંડો કયા છે? કર્ણકો. તો આ જે ઉપરના બે ખંડો છે એ કયા છે? કર્ણકો. એમાંનું એ તમને અહીં કૌંસમાં આપેલું છે કે એક વર્ષ કર્ણક. અને નીચેના જે બે ખંડો છે એ કયા છે? ક્ષેપકો છે. તો જમણું ક્ષેપક અને ડાબું ક્ષેપક તરીકે ઓળખાય છે. તમારી પાઠ્યપુસ્તકની જે આકૃતિ 11.4 છે એમાં મનુષ્યના હૃદયનો છેદ, જો આખું હૃદય નથી, આખું હૃદય તમને આ રીતે પણ અહીંયા તમને ઊભો છેદ આપી દીધેલો છે એટલે તમને અંદર જે એ ખંડો દર્શાવે છે બરાબર. હવે તમારે આ આકૃતિ જે જાતે દોરવાનો છે એ પ્રયાસ કરવાનો છે અને નામ નિર્દેશન કરવાનું છે. જો હું કીધું ઉપરના બે ખંડકોને કયા નામે? તો કે કર્ણકો બરાબર. અને નીચેના બે ખંડો તો કે એને ક્ષેપકો. હવે એ તમારા પાઠ્યપુસ્તક આકૃતિ 11.4 દર્શાવેલું છે. હવે આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે મેં તમને કીધું એ જો સ્નાયુનો જે પડદો છે બરાબર, તમને જે
સાંભળી રંગનો બતાય છે આવરતો ભૂખરો, તો શું થાય છે? તો કે પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર છે એ ભેગું થતું નથી, એ પડદો છે એ અલગ રાખે છે. હવે પરિવહન તંત્રના કાર્યને, એટલે કે રુધિરનું જે વહન થાય છે એને કાર્યને સમજવા માટે હૃદયની શું કરવાની છે? તો કે એની રચના આપણે સમજવાની છે. તો જો ઈ આપણે પરિવહન તંત્રની, આપણે જે પરિવહન તંત્ર છે એ સમજવા માટે આપણે જો હૃદયની જમણી બાજુએથી શરૂઆત કરો, બરાબર, અને આપેલ તીરની નિશાનીને અનુસરો. આ તીર હૃદયથી ફેફસા તરફ અને હૃદયથી શરીરના તમામ ભાગો તરફ રુધિરનું વહન દર્શાવે છે. એ આપણે કયા વહનની વાત કરે છે? તો જો પરિવહન તંત્રની આપણે આકૃતિની આપણે રચના જોઈ છે, બરાબર. કઈ રચના? તો કે આપણે પરિવહન તંત્રની જે આપણે રચના જોઈ હતી આ રચનાની વાત કરે છે. તો કે હૃદયનું જે છે એની રચના સમજવા માટે તો આપણે જોવાનું છે તો કે જમણી બાજુ લઈને ડાબી બાજુ સુધીનું છે એ રાહ આપણે જોવાનું છે કે હૃદયમાંથી રુધિરનું વહન શરીરના વિવિધ ભાગો સુધી કોણ કરે છે અને શરીરના વિવિધ ભાગોથી હૃદય તરફ રુધિરનું વહન કોણ કરે છે આપણે આ પરિવહન તંત્રમાં સમજ્યા, બરાબર. તો એની વાત છે એ કરવામાં આવી હતી. તો આપણે હૃદયના જે ટોપિક છે એના વિડીયો છે આપણે અહીંયા સુધી અભ્યાસ કરવાનો છે અને આગળ જે પરિવહન તંત્ર આપણે જોવાનું છે હૃદયમાં કે કઈ રીતે થાય છે તો એ આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોવાનું છે. પણ એ પહેલાં આપણે જોઈએ પહેલી, તો કે પહેલીને આશ્ચર્ય થાય છે કે હૃદયના કયા ભાગમાં ઓક્સિજનયુક્ત અને કયા ભાગમાં કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર જોવા મળે છે. તો તમે હૃદયની કોઈ પણ આકૃતિ જોશો, બરાબર, તો તમને આવી રીતે શેદ હશે તો આવી રીતે છે એ બે ભાગમાં જોવા મળશે. તમને ખબર છે કે લાલ રંગનો જે બે ખંડો છે ઉપરના છે કર્ણકો અને નીચેના ક્ષેપક, તો આ કઈ દિશા કહેવાય? તો કે એ ડાબી બાજુ કહેવાય, બરાબર. તો ડાબી બાજુના કર્ણક અને ડાબી બાજુનું જે ક્ષેપક છે એમાં કયું રુધિર? તો કે એ ભાગમાં ઓક્સિજનયુક્ત રુધિર. અને જમણી બાજુનો કર્ણક અને જમણી બાજુનું જે ક્ષેપક છે એમાં કેવું રુધિર? તો કે CO2યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર છે એ જોવા મળે છે. આ તો પહેલીના પ્રશ્નનો જવાબ હતો. હવે આપણે આગળના જે વિડીયો લેક્ચર છે એનો આપણે આગળ છે એ અભ્યાસ કરીશું, જેમાં આપણે જોવાનું છે કે પરિવહન, બરાબર, હૃદયમાં કઈ રીતે પરિવહન થાય છે, પછી હૃદયના ધબકારા, ત્યારબાદ જે હૃદયના ધબકારવા માટેનું એક સાધન છે સ્ટેથોસ્કોપ, તો એના વિશે એની રચના વિશે પણ આપણે અભ્યાસ કરવાનો છે અને એમાં આપણે પ્રવૃત્તિ છે એ પણ જોવાની છે. તો આજના વિડીયો લેક્ચરમાં બસ આટલું જ. અસ્તુ.